નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમે 8070 GIA ઇલેક્ટ્રિશિયનમાં સ્ટડી કરે છે. અમે 3 વિદ્યાર્થીઓએ મળીને આ પ્રોજેક્ટ તૈયાર કર્યું છે. આ ત્રણેય વિદ્યાર્થીઓના નામ તમે પહેલાં પ્રોજેક્ટ પર જોઈ શકો છો. આ પ્રોજેક્ટનું નામ છે 5 વોટ DC to 50 વોટ AC. આ પ્રોજેક્ટ કાર્ય એવી રીતે કરે છે કે તમે DC 5 વોટ આપો તો તમને આગળ 50 વોટ મળશે. હવે આ પ્રોજેક્ટમાં લગાડેલું મટીરિયલનું નોલેજ તમને આપો. આ છે 230 વોટ ઇન્ડિકેટર છે. આ છે DC મોટર, આ છે ACની સ્વિંગ મોટર ને એની સાથે કનેક્ટ કરેલી છે આ બે ટર્મિનલ. આના જે બે છેડા છે મોટરના એ ટર્મિનલમાં કનેક્ટ કરેલા છે. ને આ છે નોર્મલ જે આપણે ચાર્જર યુઝ કરીએ છીએ ચાર્જિંગ કરવા માટે. આ ચાર્જર છે એ તમને 5 વોટ આઉટપુટ આપે છે. આ મોટરને મળે છે અને મોટર ફરે છે. હવે આપણે એનું વર્કિંગ પોઝિશન જોઈશું. આ હું સ્વિચ પાડું તો આને 5 વોટ મળ્યા, એ તમને આગળ 50 વોટ કરીને ઇન્ડિકેટર ચાલુ કરીને બતાવશે. અહીં 50 વોટ આવશે, એના કારણે આ ઇન્ડિકેટર ચાલુ કહું કે આનું જે કનેક્ટ છે એ અંડર આનાથી કનેક્ટ થયેલું છે. એટલે તમે DCને 5 વોટ આપો તો તમને સ્વિંગ મોટર AC 50 વોટ કરીને બતાવશે. ઓકે, થેન્ક યુ.